મિત્રો, આપણે ભારતીયો ખાવાના ખૂબ શોખીન છીએ. એમાં પણ આપણા ભોજનમાં અથાણા, ચટણી અને જો પાપડ ના હોય તો આપણું ભોજન અધૂરું લાગે. ગરમ દાળ ભાત સાથે પાપડ ખાવાની મજા જ અલગ છે અને ઘણા લોકો મસાલા પાપડ ખાવાના શોખીન હોય છે. પાપડ તેના ક્રન્ચી અને મસાલેદાર સ્વાદને કારણે બધા લોકોની પસંદ છે. પરંતુ ઘણા બધા લોકો પાપડને વજન વધારનાર ફરસાણ સમજીને ખાવાનું ટાળતા હોય છે. પરંતુ પાપડને જો યોગ્ય રીતે બનાવવામાં આવે અને માપસર લેવામાં આવે તો આપણા શરીર માટે ફાયદાકારક બને છે. નમસ્તે મિત્રો, તો હવે તમે સમજી ગયા હશો કે આરોગ્યની દ્રષ્ટિએ પાપડ કઈ રીતે ફાયદાકારક છે તેના વિશે આપણે આગળ ચર્ચા કરીશું. આયુર્વેદમાં પાપડને પરપટ કહેવામાં આવે છે. જેવી રીતે યુદ્ધ કરવા જતા રાજાને આગળની હરોળમાં રહેલા સૈનિકો મદદરૂપ થાય છે, તેવી જ રીતે જે લોકોને ખાવાની ઈચ્છા નથી થતી અને ભોજનમાં રુચિ નથી આવતી તેવા અરોચક નામની બીમારીમાં જીરું, મીઠું, હિંગ, કાળા મરી અને સાદી ખાંડ નાખીને બનાવેલા પાપડ ખૂબ જ સહાયરૂપ બને છે. જ્યારે આપણે પાપડ ખાઈએ છીએ ત્યારે પાપડમાં રહેલા વિવિધ દ્રવ્યો પાચન શક્તિમાં ખૂબ જ વધારો કરે છે અને આપણે જે ખોરાક ખાધો હોય તેનું સારી રીતે પાચન કરે છે. પરિણામે પેટમાં ગેસ થવો અને પેટમાં ભારેપણું જેવી સમસ્યાથી છુટકારો મળે છે. પાપડ ખાવાની ઘણી બધી રીત હોય છે, જેમ કે શેકીને, તળીને અને તેના ઉપર ડુંગળી ટમેટા નાખીને બનાવવામાં આવેલ મસાલા પાપડ. આયુર્વેદમાં યોગ રત્નાકર નામના ગ્રંથમાં 2 પ્રકારના પાપડનું વર્ણન છે. એક અડદની દાળમાંથી બનાવવામાં આવેલ પાપડ અને બીજું મગની દાળમાંથી બનાવવામાં આવેલ પાપડ. આ બંને પાપડના કેવા ગુણો છે, એને કેવા વ્યક્તિઓ લેવા જોઈએ અને આ પાપડથી શું આપણા શરીરમાં ફાયદો થાય તેના વિશે આપણે આગળ જાણીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે અડદના પાપડ વિશે જાણીશું. યોગ રત્નાકર નામના ગ્રંથમાં કહ્યું છે કે માસજા પરપટા બલિયા, એટલે કે અડદના પાપડ બળ વધારનાર છે. આથી જે વ્યક્તિઓએ શરીરની શક્તિ વધારવી હોય, બળ વધારવું હોય અને શરીરને સ્ટ્રોંગ બનાવવું હોય એવા લોકોએ અડદના પાપડનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત અડદના પાપડ ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરે છે અને સારક છે, એટલે કે મળને ખૂબ જ સારી રીતે સાફ કરે છે. આથી જે વ્યક્તિઓ મોટી ઉંમરના છે કે જેમને વારંવાર કબજિયાત રહેતી હોય, ઓછો મળ આવતો હોય અને સંતોષકારક પેટ સાફ ન થતું હોય તેવા લોકોએ અડદના પાપડ સેવન કરવા જોઈએ. કારણ કે અડદના પાપડ સારક છે અને બહુ વર્ચસ્વ, એટલે કે મળને ખૂબ જ વધારનાર છે. અડદના પાપડ જે લોકોને મંદાગ્નિ રહેતી હોય એવા લોકોએ ના લેવા જોઈએ, કારણ કે તે પચવામાં ભારે છે અને કફને ખૂબ જ વધારનાર છે. અને આ પાપડનું જો વધારે સેવન કરવામાં આવે તો રક્તપિત્ત નામનો રોગ થઈ શકે છે. જે લોકોની જઠરાગ્નિ મંદ રહેતી હોય તેવા લોકોએ અડદનો પાપડ ન લેતા મગનો પાપડ લેવો જોઈએ, કારણ કે મગનો પાપડ પચવામાં ખૂબ જ હળવો છે. મગનો પાપડ પથ્ય છે, એટલે કે બધા લોકો તેને લઈ શકે છે. આ ઉપરાંત તે ત્રણેય દોષોનું શમન કરે છે. જે લોકોને ઘણા દિવસથી, એટલે કે 10-15 દિવસથી તાવ આવતો હોય અને ભોજનમાં રુચિ ન હોય તેવા લોકોએ મગનો પાપડ લેવો જોઈએ, કારણ કે મગનો પાપડ ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરે છે. આ ઉપરાંત આંખ અને કાનના રોગોમાં પણ તે લેવો હિતાવહ છે. તો આટલું જાણ્યા પછી તમને કયા પાપડ અનુકૂળ આવે છે એ પ્રમાણે મગ કે અડદના પાપડને અતિ સર્વત્ર વર્જિત આ સિદ્ધાંતને ધ્યાનમાં લઈ પાપડ ખાવા જોઈએ. પાપડમાં મીઠું અને ક્ષાર તેમજ ઉષ્ણ પ્રકૃતિના દ્રવ્યો હોવાથી જે વ્યક્તિની પિત્ત પ્રકૃતિ છે, લોહીનો બગાડ રહેતો હોય અને હાઈ બ્લડ પ્રેશર તેમજ ગરમ સિઝનમાં માપસર પાપડનું સેવન કરવું જોઈએ. મિત્રો, આશા રાખીએ છીએ કે પાપડ અંગેના આયુર્વેદિક ગુણધર્મોની યોગ્ય જાણકારી તમને મળી ગઈ હશે. જો તમને અન્ય કોઈ વાનગીના આયુર્વેદિક ગુણધર્મો વિશે જાણવા માંગતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.